હાંસોળ તાલુકાની સરકારી જમીનમાં અને વંદખાડી ઉપર ગેરકાયદેસર બનાવેલ ઝીંગાના તળાવોનું દબાણ દૂર કરવા માટે હાંસોળ તાલુકાના યુવાનો દ્વારા હાંસોળ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જો 5 દિવસમાં દબાણ દૂર ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે મામલતદાર કચેરી હાંસોળ ઉપર ભૂખ હડતાળ ઉપર ઉતરવાની ચીમકી આપવામાં આવી છે. હાંસોળ તાલુકામાં લોકલ માણસોના નામે ઝીંગાની ફાઇલો પાસ કરાવી સુરતના ઝીંગા ઉત્પાદન કરનારો 5 હેક્ટરની ફાઇલો પાસ કરાવી પોતાની મરજી મુજબ સરકારી જમીનમાં અને વંદખાડીના કિનારે અસંખ્ય હેક્ટરોમાં દબાણ કરવામાં આવ્યું છે, જેના કારણે ખેડૂતોની જમીનમાં પાણીનો ભરાવો રહે છે અને દંતરાઈ વંદખાડીનો પુલ ચોમાસામાં પાણીમાં ગરકાવ થઈ જાય છે, જેના કારણે બાડોદરા, કાંટા, સાયણ, છિલોદરા અને રાયમા તથા ખેડૂતોની જમીનોને નુકસાન થાય છે. તેથી સીઆરઝેડના નીતિ નિયમો મુજબ વંદખાડીના કિનારાની બંને બાજુનું 500 મીટરની અંદર જે દબાણ છે તે દૂર કરી સરકારના નિયમો અનુસાર દંડ વસૂલ કરી અને ચોમાસા દરમિયાન ખેડૂતોને ખેતીના પાકનું નુકસાન થયું છે તેનું સર્વે કરી નુકસાની વળતર આપવા બાબતનું આવેદનપત્ર હાંસોટ તાલુકાના યુવાનો દ્વારા હાંસોટ મામલતદારને આપવામાં આવ્યું હતું. મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આ આવેદનમાં મારી રજૂઆત એવી છે કે ચોમાસા દરમિયાન જે બારોટરા ખારી પાસે જે પૂરનું સર્જન થાય છે એ સીઆરઝેડના નિયમ મુજબ આ લોકો જે ઝીંગા માફિયા જે તળાવ બનાવ્યા છે એ ખારીની મેરે લગીને બનાવ્યા છે. આ ખારીની બે બાજુનું 500 મીટરનું દબાણ દૂર થાય તો આ જે પૂરનું સર્જન થાય એ થઈ શકે એમ નથી. તો અમારી માંગ એ છે કે આ સરકારશ્રી બે બાજુનું 500 મીટરનું દબાણ અને કટકોળમાં સર્વે નંબર 519માં જે દબાણ કરવામાં આવ્યું છે ગામના આગેવાનો અને સ્થાનિક રહીશો દ્વારા સાથે કહેવામાં આવ્યું છે કે જો 5 દિવસમાં દબાણ દૂર કરી યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે મામલતદાર કચેરી હાંસોટ પર ભૂખ હડતાળ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી.